कर स्वरूप यथार्थ जग का जो किया उपकार है उसके लिए जिन वाणी माँ को वंदना शत बार है वंदना शत बार है वंदना शत चर्चा करी एकोतर थी चर्चा हमें शुरू करी है नियम सार ग्रंथ में एक स्वतंत्र कलश आए स्ववश योगी अने परमात्मा रहंत अने सिद्ध भगवान बन्ने वच्चे कोई अंतर नहीं छता पद्म ब्रह्मलहरी देव कहे छे कोई अंतर नहीं छता स्ववश योगी साधक अने परमात्मा वच्चे हमें अंतर करीने जाणीए छीए के अंतर करीए छीए अमे जड़ बुद्धि छे अरे रे अमे जड़ छे पोताना जड़त्वनो स्वीकार अज्ञाननो स्वीकार आचार्य त्यां कर्युं छे केवानो अर्थ एटलुं छे सिद्धोमां अने पशुओमां सिद्धोना अने पशुओना संकितमां अनुभवमां अनुभूतिमां कोई अंतर न हो क्योंकि स्वरूप अने स्वभाव तो सबनो सरखो छे अनुभूति पण सरखी ज होय एवी वात आमां चाले छे जो सिद्ध भगवान जैसा आत्मानुभव करते हैं ठीक वैसा ही आत्मानुभव मुनिराज भी करते हैं बेचड़ा छे अपूर्ण साधक दशा मुनि दशा એટલે આ બોલ પ્રમાણે વાત કરીએ છીએ બાકી તો ગૃહસ્થ પણ એમાં આવી જાય ચોથા અને પાંચમા વાળા પણ આવી જાય અપૂર્ણ સાધક દશાની અપેક્ષાએ આમાં મુનિરાજની વાત ચાલે છે એક તરફ છે અપૂર્ણ સાધક દશા અને બીજી બાજુમાં છે પૂર્ણ સિદ્ધ દશા બે ચડા છે એક તરફ છે સાધુ બીજી તરફ છે સિદ્ધ સાધુ સાધક દશામાં છે અને સિદ્ધ સાધ્ય થયેલી દશા છે સાધક અને સાધ્ય કેટલો ફેર છે साधक तो साधना रत छे साधना ना मार्गे छे सिद्ध तो साधना करी चुक्या छे साधना पूरी थई गई छे कृतकृत दशा छे ने त्यां तो जे पूर्ण दशा ने पामेला छे एटले डेस्टिनेशन ध्येय ने लक्ष्य ने साध्य ने आंबी चुक्या छे स्पर्शी चुक्या छे साध्य जे होय एने जेमणे सिद्ध कर्या होय एनुं नाम ज सिद्ध छे सिद्ध एटले शुं साध्य जे हतुं ते प्रगट थयुं एनी सिद्धि थई एनुं नाम ज सिद्ध सिद्ध एटले कोई व्यक्तिनी वात नथी
सिद्ध एटले शू द्रव्य गुण के पर्याय कोण छे बोलो रजू पर्याय द्रव्य तो छे ने कोई आत्मानी तो बात छे ने गुणों की बात ही नहीं द्रव्य ने गुण तो त्रिकाल छे तो सिद्ध थया छे ने एम ज कही सिद्ध छे एम थोड़ूं कही छे सिद्ध बन्या छे सिद्ध थया छे एटले एवी विशिष्ट दशा विशिष्ट अवस्था एनु नाम सिद्ध दशा। तो ये सिद्ध दशा जे छे ये परिपूर्ण दशा छे सिद्ध दशा जे छे ये परिपूर्ण दशा छे कृतकृत्य दशा छे। तो कृतकृत्य दशा में पूर्ण दशा में जे अनुभव छे अथवा जे जातनो अनुभव जे ते सिद्ध पर्याय में वर्तता सिद्ध भगवंतो करे छे एमनो अनुभव अने अहींया साधक दशा में अधूरी अपूर्ण दशा में जे साधको छे मुनि भगवंतो छे बेव वच्चे ई जे अनुभव करे छे एमना अने आमना अनुभव में जराय फेर नथी। जो ई लखे छे आखो बोल हूँ वाँचू छू समझाणो सिद्ध भगवान जैसा अनुभव करते हैं ठीक वैसा ही जैसा ने वैसा एना ऊपर जोर देवानो जे वो अनुभव ते वो ज अनुभव जेटलो अनुभव तेटलो अनुभव एनी बात नथी जेटलो अने तेटलो ई डिफरन्स छे એટલે આ સાધક છે અને ઓલા સિદ્ધ છે કેટલો ફેર સમજાય છે જીતુભાઈ જેટલો અને તેટલો ક્વોન્ટિટીની વાત નથી જેવો અને તેવો ક્વોલિટીની વાત છે ગુજબની વાત છે। આવતીકાલના વ્યાખ્યાનમાં 124 નંબરનો શ્લોક એમાં એવી સરસ વાત આવશે દરેક દ્રવ્ય પોતપોતાના ગુણ પર્યાયોને રહીને લઈને જ રહે છે દરેક દ્રવ્ય પોતપોતાના ગુણ દ્રવ્ય ને લઈને જ રહે છે ટૂંકમાં દરેક દ્રવ્યનો પોતાનો વૈભવ છે। બીજી વાત એમાં આવશે બીજાની પર્યાયને લઈને નહીં અસ્તિ નાસ્તિ બરાબર અને દરેક દ્રવ્ય પોતપોતાના ગુણ પર્યાયોને લઈને જ રહે છે એને જ્ઞાન બરાબર જાણે છે ખ્યાલમાં। એક છેલ્લી એક બહુ માર્મિક વાત આવશે તમે લોકો વાંચ્યા છે મેં મોકલાય છે એટલે જે અનંતા દ્રવ્યોને અનંતા ગુણોને અનંતી પર્યાયોને અનંત રૂપે જે કેવળ જ્ઞાન જાણે છે બરાબર એના કરતાંય અનંત ગણો અંદરમાં છે કેવળ જ્ઞાન તો એક સમયની પર્યાય છે ને અને સમયે સમયે આવી કેવળ જ્ઞાનની પર્યાય અંદરમાંથી આવે છે ને તો અંદરમાં જ્ઞાન સ્વભાવ કેવો પર્યાયનો પટારો આવો તો દ્રવ્ય અને ગુણનો પટારો કેવો આ પટારો શબ્દનો જ પ્રયોગ છે ખ્યાલમાં આવ્યો એમ સમજો ને કે રાજકોટ ભરમાં ગુજરાત ભરમાં અને દેશભરમાં રાજકોટ ભરમાં
રાજ્યભર માં અને ગુજરાત રાજ્યમાં અને દેશમાં દરેક જગ્યાએ એટીએમ મશીન છે, દરેક એટીએમમાં પૈસા છે કે નહીં? રોજ સવારે ભરાય છે, સાંજે ખાલી થાય છે, રોજ પૈસા જ્યાંથી આવે છે એ ત્રિકાળી ધ્રુવ બેંકમાં કેટલા પૈસા હશે? સમજાણો, એ તો પર્યાયો છે બધી, જેટલી જે એટીએમ મશીનો છે બધી શું છે, તો પર્યાયમાંથી રોજ આટલા બધા નીકળે, સવારથી સાંજ સુધી, સવારથી સાંજ સુધી. તો એમાં ભરાવો તો ચાલુ જ છે. સીધી વાત, પર્યાયમાં આટલો તો અંદરમાં દ્રવ્યમાં કેટલો? ઘણી વાર છે ને ઘણા મૂરખતા ભરેલા પ્રશ્નો પૂછતા હોય છે, મૂરખતા જ કહું એમને. પંડિતજી, આ તમારી વાત સાંભળીને અમને બહુ આનંદ આવે, તમને પણ આવતું હશે કે? તો શું અમે લોકો હવામાં વાત કરી, ગાંડા થવાનું જ બાકી છે દીદુભાઈ? હા, અરે ચાર ચાર દસ દસ વખત જ્યારે એને માણતા હોય ત્યારે તો સહજ અભિવ્યક્તિ થતી હોય ને, આ કંઈ શબ્દો ગોખીને થોડુંક બોલવાનું હોય છે. હા, વાત એટલી જ, પર્યાયના પરિણમનમાં આટલું અનંત તો દ્રવ્ય સ્વભાવમાં કેટલું અનંતાનંત, એમ સ્ફારસ સ્ફારે એક શબ્દ આવશે, એટલે વિસ્ફુરણ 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 વિસ્ફુરણ. સમજો, અહીંયા શાસ્ત્રી મેદાન કે આપણા મંદિર સુધી હાજી ડેમનું પાણી દસ દસ પંદર પંદર ફીટ સુધી અહીંયા આવી જાય ત્યાંથી, તો અહીંયા આટલું બધું તો ત્યાં કેટલું બધું? સીધી વાત છે ને, પર્યાયે આટલો તો દ્રવ્ય સ્વભાવે કેટલું? તો આમાં સિદ્ધો અને સાધકો વચ્ચે જે સમાનતા બેસાડે છે ને, એના પાછળ કારણ જ છે, કેમકે સિદ્ધોનો આત્મા એ અનંત દ્રવ્યગુણ પર્યાયમય સ્વભાવ ભાવ છે કે નહીં, અને સાધુઓનો મુનિ ભગવંતોનો આત્મા, અરે આપણે તો નિગોદના આત્માને પણ લો ને, આત્મા માત્ર અસંખ્યાત પ્રદેશી છે કે નહીં? પ્રદેશ નાનો કે મોટો એની સાથે ક્યાં લેવું દેવું છે? વૈભવ છે ને, ગુણ છે ને, ખ્યાલમાં આવ્યું? સિદ્ધ ભગવાન જેવો અનુભવ આત્માનુભવ કરે છે, સ્વરૂપનો અનુભવ કરે છે, કેમકે એમના સ્વરૂપમાં જે વૈભવ છે એવો જ સ્વરૂપ મુનિઓનો પણ છે, જગતના સાધકોનો પણ છે. એમના અનુભવમાં પણ જેવો અનંત સિદ્ધોના અનુભવમાં આવે એવો જ અનંત સાધકોના અનુભવમાં આવે, એટલે સિદ્ધોના અને સાધકોના અનુભવમાં જરાય ફેર નથી કહેવાય એમ માગે છે, એટલું જ એનો અર્થ છે. હા, સમજાણ? સેવન્ટી વન, એકોતેર નંબરનો કળશ શુદ્ધ ભાવ અધિકારનો છે, એ કળશ નિયમસારમાં એમાં એવું લખ્યું, એટલે 48 નંબરની ગાથા પહેલાનો કળશ છે. પ્રાગેવ શુદ્ધતા એષામ, પ્રાગેવ એટલે પહેલેથી જ, પહેલેથી જ એટલે અનાધિકાળથી, એમ બધું પહેલેથી જ. પ્રાગેવ શુદ્ધતા એષામ સુધિયામ કુધિયામ અપી, સુધિયામ એટલે સુબુદ્ધિઓને, સમ્યક દ્રષ્ટિને એમ સમજો ને, અને કુધિયામ એટલે કુબુદ્ધિઓ એટલે જગતના મિથ્યા દ્રષ્ટિઓ, જ્ઞાની અને અજ્ઞાની એટલે જીવ માત્રને થયું. તો કહે છે કે જે સુબુદ્ધિઓને તેમજ કુબુદ્ધિઓને પ્રાગેવ શુદ્ધતા, પ્રથમથી જ શુદ્ધતા છે, પહેલેથી જ શુદ્ધતા છે, પહેલેથી એટલે અનાદિકાળથી જ શુદ્ધતા છે, તેમનામાં કંઈ પણ ભેદ હું કયા નહીંથી જાણું,
नयेन केनचित् तेषां भिदां कामपि वेद्मयम्। कि हूँ ई बेऊना भेद बेऊ वच्चे भेद छे एवो हूँ केवी रीते जाऊँ। समझाणो, एक तो आ कलश अने बीजो एक कलश छे ये बहुत जोरदार छे। ये जड़ी जाए एनी ये हूँ बात करूँ आप सबने। કહેવાનો અર્થ એવું છે, સિદ્ધો વચ્ચે અને સાધકો વચ્ચે આપણે શું ફેર કરવાના, સમજણ, કે અથવા આપણા ફેર કરીને જાણવાથી એમાં શું ફેર પડવાનો છે। સ્વભાવ તો બંનેનો સરખો જ છે, ખ્યાલમાં આવે। આવી બધી અપેક્ષાઓ જીનવાણીમાં છે, જીનાગણમાં છે। વસ્તુ સ્વભાવને અને સ્વરૂપને જોવાની દ્રષ્ટિ, ચલો મળે એટલે હું તમને કહું, યાદે આવી જાય, સરસ છે, મસ્ત કળશ છે। એટલે એનાથી પણ આપણને એમ ખ્યાલમાં આવે કે ખરેખર આચાર્ય મુનિ ભગવંતોએ કેવું મલાયું છે। ચલો આ વાત તો સિદ્ધ અને સાધકની વાત, સાંભળતા કેટલી સરસ લાગે ને આપણને, હા રાજુભાઈ, હવે આપણો પોલ ખોલીએ આપણે આપણા જીવનનો, પોલ ખોલીએ એટલે થોડુંક આપણે ડોક્યું કરીએ આપણે, હા। ગરીબ હોય, આર્થિક રીતે ખૂબ અધ્યયન સ્વાધ્યાય કરતો હોય જીવ, એનો કેટલો મહિમા આવે છે આપણને। કરોડપતિ હોય, કોક વાર ભૂલેથી દર્શન કરવા આવે ને, બહુ એને ધર્મનું છે, બરાબર રોજ દર્શન કરવા આવે। શું રોજ દર્શન કરવા આવે એટલે કે મહેરબાની કરે છે કોઈ ઉપર? માખણ ચોપડવાના ધંધા બંધ કરો, હા એ ધર્માત્મા દેખાય। અને પેલો ગરીબ માણસ રોજ કલાકો ને કલાકો બેસીને સાંભળે સમજે, એ ધર્માત્મા નથી દેખાતો? એટલે એ જે માણસ માણસ વચ્ચે જે ફેર કરવાની ટેવ છે, એ આ 71 નંબરના બોલ વિરુદ્ધ ભાવ છે। પોઈન્ટ સમજાય છે? હા, અરે સિદ્ધ ભગવંતો અને સાધુઓ જે અનુભવ કરે છે, બેઉના અનુભવમાં જરી સરખો ફેર નથી। સિદ્ધ અને સાધક દોનો એક હી જાતિ કા, સમજણ, બંને એક જ જાતિનો અતિન્દ્રિય આનંદ ભોગવે છે। ફૂટપાથ પર રહેનારો ગરીબ માણસ પણ ઘઉં ચોખા ભાત રોટલી ઈ જ ખાય છે, અને મોદી સાહેબે શું ખાય છે? અરે ભલે મુર્મુ શું ખાય છે? મુર્મુ, દ્રૌપદી મુર્મુ, રાષ્ટ્રપતિ, હા ભલે દેશના વડા હોય કે દેશનો ગરીબડો માણસ હોય, પેટનો ખાડો ભરવા માટે તો પેટ રોટલી જ ખાય છે ને, તરસ લાગે તો મુર્મુ શું ઘી પીતા હશે? હા મોદી સાહેબ શું દૂધ પીતા હશે તરસ લાગે ત્યારે? તરસ લાગે તો ગરીબ શું અને અમીર શું? પીવાનું તો જળ જ ને, પાણી જ ને। એમ જે દુખિયારો જીવ છે, આનંદમાં રહેવું હોય તો એને અતિન્દ્રિય આનંદ નો જ। એટલે આ વાત અમે સમજો, સિદ્ધોના અનુભવમાં અને સાધકોના અનુભવમાં જરી સરખો ફેર નથી। આમાંથી બીજી વાત ન્યાય નીકળે છે, સુખી થવા માટે કરવાનો ઉપાય બેઉને માટે સરખો છે। સિદ્ધોએ જે ઉપાય કર્યા, સાધકોને પણ તે જ ઉપાય કરવો છે। ઉસમે કુછ ભી અંતર નહીં હૈ, યહી મોક્ષ મહેલ કા સીધા માર્ગ। એટલે અતિન્દ્રિય આનંદનો અનુભવ, બસ શુદ્ધ નયનો અનુભવ, શુદ્ધાત્મ તત્વનો અનુભવ આજે કરું, કાલે કરું, અનંતકાળ પછી કરું, પણ કર્યા વિના છૂટકો નથી, ને આ કર્યા વિના ક્યાંય પાર પામવાનો નથી।
ख्याल में आयो न्याय सर्वने माटे एक ज छे। आगळ लईए सम्यक दर्शन होने पर अतीन्द्रिय आनंद का अल्प स्वाद आता है। जो हवे हवे थोड़ी गोली ओला सिद्धो अने मुनियो वच्चे हतो, हवे अहीं चौथा अने छठा सातमा गुणस्थान वर्ती मुनिराजो वच्चे कम्पेरिजन छे। ओला गुणस्थानातीत सिद्धो अने छठा सातमा के श्रेणी में रहनारा मुनियो वच्चे नी सरखामणी हती। केवो केवो हिलोले चढ़या શું જુદું ભાઈ, મારુતિના શોરૂમમાં જાઓ તો મારુતિના શોરૂમમાં તમને 4 લાખથી લઈને 10-12-15 લાખ સુધીની ગાડીઓ બતાવે, કિયાના શોરૂમમાં જાઓ તો 14-15 લાખથી તો શરૂ થાય। જસ્ટ એક એક્ઝામ્પલ આપો છો કે જેનો જેવો બિઝનેસ, હા હોન્ડાવાળામાં જાઓ તો જુદું, હુંડાઈવાળામાં જાઓ તો જુદું, ટાટાવાળામાં જાઓ તો જુદું, રેનોલ્ટમાં જાઓ તો વળી પાછો જુદું। કહેવાનો અર્થ એવું છે દરેકનું પોતપોતાનું બ્રાન્ડ, તરત જ એના બધા વેરિયન્ટ્સ જુદા જુદા, ભાવ જુદા જુદા। હા તો મારુતિમાં તો 4 લાખથી ચાલુ થતા હતા, અહીંયા તમારી પાસે અમારી પાસે 40 લાખથી ઉપર જ છે બધા, 40 લાખના નીચે છે જ નહીં, સમજાય છે એમ કમ્પેરિટિવ। અચ્છા એમાં કંઈ જમ્બલિંગ થાય છે આપણને જરાય નહીં? હા 10 શોરૂમ ફરે ને બરાબર, ભાવ ઓલા નાગિન હોય ને નાગિન જેમ આંખોમાં ઓલો દ્રશ્ય છપાઈ જાય, એમ ઓલા કોટેશન મગજમાં છપાઈ જાય। બ્રાન્ડ બ્રાન્ડ વચ્ચે કે આપણે 8-10 લાખ વચ્ચે જવું છે, એ બ્રાન્ડ બ્રાન્ડ વચ્ચે 4 બ્રાન્ડની 40 ગાડીઓ આના જીભે હોય છે। કેમ આમ? કેમ કે એમાં રસ છે ને, એ ભોગ સામગ્રીમાં રસ છે ને, ભોગ સામગ્રી વાળી વાત યાદ રહી ગઈ છે। હા જીતુભાઈ, કમાન્ડ આપો અને ડિલીટ કરો અને સેવ કરો, ફાઇલ બનાવો, અન્ડુ કરો, આ બધું કેવું યાદ રહે? રસ છે ને, વિષય છે ને, અને ગજબની વાત તો એ છે કે રોજનો અભ્યાસ છે ને આ, તો નિયમસાર કળશ બોલતા સમયસારમાં ઘૂસી જાય, સમયસારના કળશની વાત કરીએ તો નિયમસારમાં ઘૂસી જાય, બધું ભેગું થઈ જાય, બોલનાર વક્તાને કેમ ભેગું નહીં થાય? એ કેમ બોલે નિયમસારમાં કળશમાં આવે છે? જેનો જેવો અભ્યાસ, સમજાય છે? એટલે પહેલા બોલમાં તો સિદ્ધો અને મુનિરાજો વચ્ચે સરખામણી કરી, હવે સાવ નીચે ઉતરી આવ્યા કે સમ્યક દર્શન હોને પર, ચોથો ગુણસ્થાન છે અતિન્દ્રિય આનંદ કા અલ્પ સ્વાદ, એટલે સીધી વાત છે અવિરત સમ્યક્ત્વી, સ્વાનુભવની પહેલી પળની વાત ચાલે છે, પરંતુ મુનિ કો ઉસકા અતિ પ્રચુર આસ્વાદન હોતા હૈ। જો બે બોલોમાં કેટલો ફેર છે, ઓલામાં સિદ્ધ અને સાધુ વચ્ચેનો અંતર હતો અને આમાં સમ્યક દ્રષ્ટિ ચોથે ગુણસ્થાન વર્તી અને સાધુ વચ્ચેની સરખામણીની વાત ચાલે છે। એક તો અંતરે તફાવત, બીજો તફાવત બહુ મોટો, ઓલામાં ક્વોન્ટિટીનો હતો, સોરી ક્વોલિટીનો હતો, જેવો અનુભવ તેવો, આમાં અલ્પ અને વધુ, વધારે અધિક માત્રાની વાત છે, ત્યાં ગુણવત્તાની વાત હતી અને આમાં માત્રાની વાત છે। ચોથે ગુણસ્થાનવાળાને અલ્પ આનંદ હોય, મુનિરાજને અતિ પ્રચુર આસ્વાદન, શબ્દો કેવા જોરદાર આપ્યા છે, અતિ પ્રચુર। પાંચમી ગાથા સમયસારમાં એક શબ્દ છે અમંદ આનંદ, સ્યંદી સુંદર એટલે ઝરણા વહેતા હોય, અનુભવના અમંદ એટલે તીવ્ર, મંદ નહીં તીવ્ર ધોધ વહેતા। ખરેખર આ શબ્દો પણ ધન્ય થઈ ગયા છે શાસ્ત્રોમાં સમાઈ જઈને, બસ એ શબ્દો આપણા કાને પડે છે, કાન ધન્ય થઈ જવા જોઈએ। ક્યાં ગોતવા બેસો તમે રાજુભાઈ,
कई डिक्शनरी में गोतवा बेसो, अमंद आनंद सेल्दी सुंदर शु भाषा छे छे, बहु समर्पणता, बहु पोतापनानी भावना, गरजनी भावना, हाँ गरजनी भावना राखीने आ वात समझनी जोईए तो अति प्रचुर आस्वादन होता है। तमने गुरुदेवश्री आवती काले जे एक वात करवाना छे, एक बे बोल तमने बताऊं छूं। जो आ केटली सरस वात करे छे, आवी वात आओ धर्म हवे, अरे भाई आ तो धीराना काम छे। अनंत काल में चैतन्य द्रव्यनो अवलंबन एक समय कदी लीधु नथी, एम ने एम शू शब्द आप पूछे जो आगे बोलो वाँचो अजू भाई वाँचो, एम ने एम शू, एम ने एम मीना बेन वाँचो, एम ने एम बहु तो पर्याय नो अवलंबन, हूँ स्त्री छू, हूँ पुत्र छू, हूँ पंडित छू, हूँ डॉक्टर छू, प्राप्त पर्याय नो अवलंबन, अमारा छोकरा ए कुंडाळू, वाओ मानो देड़को, समझाणो प्राप्त पर्याय नी प्रीति आने के बाद मने आ शब्द बहु गम्यो, बहु तो पर्याय नो अवलंबन, मनुष्य पर्याय नो, आसमान जाति पर्याय नो, वधी वधी ने पुण्य पाप नो अवलंबन, घरे गया तो पाप, मंदिर आया तो पुण्य, स्वाध्याय सांभळीए तो पुण्य, टीवी ने हमें बैठा तो पाप, ख्याल आयो, पुण्य पाप नो अवलंबन, वधी वधी ने निमित्त नो अवलंबन, गुरुदेव श्री पासे आवीने बैठा थोड़ीक वार भगवान नी पासे जईने बैठा थोड़ीक वार, कोक साधर्मी साथे उभा, पत्नी बाल बच्चाओ तो छे 24 कलाक, निमित्त नो अवलंबन एमा अनादि थी, बोलो आ संस्कार छे। तो अनुभवनी वात मगज में बेसे तो क्या थी बेसे। पछी गुरुदेवश्री बहुत सरस बात करशे, अरे प्रभु सांभळ तो खरो, आ बधुं कालना प्रवचन में छे, आवती कालना प्रवचन में, तमे प्रवचन में हो छो कि गुरुदेवश्री घरे सांभळो ने, घरे रेग्युलर, अरे प्रभु सांभळ तो खरो, एक बे दी अहीं आवीने सांभळवो तो नथी। જોજો આ રામજીભાઈ બાપુજી બોલ્યા, બે ચાર છ દિવસ સોનગઢ આવીને રહેવું જોઈએ ને, સાંભળવું જોઈએ ને, ઉપર છે ને સોનગઢવાળા વ્યવહારનો લોપ કરે છે એમ કરીને બીજા બધા મિત્ર પક્ષની વાત કરે છે ગુરુદેવ, ગુરુદેવનો જવાબ કેટલો સરસ આપે છે, સાંભળે ક્યાં, બોલો જુદુભાઈ વાંચો તો બોલો, કેમ સાંભળે કેમ નહીં, એનું કારણ જો, એને એ ભાગ્ય પણ ક્યાં સાંભળવાના, આવી ચીજ સાંભળવાને પણ ભાગ્ય જોઈએ, આ વસ્તુ બાપુ ચીજ કઈ ભવી ભાગને જોગે વચ જોગે વશાય, દોલતરામજીની ગાથામાં યાદ કરે છે આ બધું, જો આવતીકાલના પ્રવચનમાં છે। નીચે જો એક પ્રશ્ન છે, સન્મુખ થવાની શી જરૂર છે, ગુરુદેવ કહે છે આત્માની જરૂર હોય એણે સન્મુખ થાવ, સંસારમાં રખડવું હોય એણે વિમુખ થાવ, બે ને બે ચાર, ચાર અને ચારા, તારે રખડવું છે તો તું વિમુખ જ રહેજે, તારે પામવું છે તો સન્મુખ થજે, કેવી સચોટ વાતો છે બધી। હા જે પામે તે પંથ, કૃપાળુદેવનો એક વાક્ય છે અને બહુ ગમે છે, જે પામે તે પંથ, તે પંથ, પંથ કોને માટે, જે પામે, પામે જ નહીં, પામવા માગે જ નહીં, સ્પર્શવા માગે જ નહીં, સાંભળવા માગે જ નહીં, એને માટે ક્યાં પંથ છે। આ બધા બધા કેવા ગજબ ગજબના બધા બોલો છે,
બધા આવતીકાલના છે આનંદમય, ખૂબ વૈરાગ્યના અને સિદ્ધાંતથી સભર છે. જો જ્ઞાનનો અચિંત સ્વભાવ આવ્યો, જો જ્ઞાન પટારો બહુ જોરદાર છે બધું. જો છેલ્લે વ્યાખ્યાનના છેલ્લે કીધું છે, પર્યાયનો પટારો એવડો છે તો ગુણના દ્રવ્યના પટારાની તો શું વાત કરવી. જો ભાઈ આ ખરેખર ગુરુદેવ શ્રીને આપણે સમજવા માગતા હોય, હોમવર્ક, ક્લાસવર્ક, અભ્યાસ દેખાવા માટે નહીં, વાંચવા માટે નહીં, સાંભળવા માટે નહીં, પણ શબ્દે શબ્દના ઘૂંટડે ઘૂંટડા અમૃત જેવા પીવા માટે આપણે આ જાતનો અભ્યાસ કરવો જોઈએ. બે બોલ આજે થયા સિદ્ધ અને સાધુ વચ્ચે, સિદ્ધ અને મુનિ ભગવંતો વચ્ચે. અનુભવની જાતિ એક જ છે, અને સમ્યક દ્રષ્ટિ અને મુનિ ભગવંતો વચ્ચે જે અનુભવનો પ્રમાણ છે, અનુભવની જે ક્વોન્ટિટી છે, માત્રા છે, માત્રા ફેર છે, ગુણવત્તામાં જરીએ સરખો ફેર નથી. અહોભાવના મુનિ ભગવંતોના સંદર્ભમાં બે બોલોની ચર્ચા આપણે કરી છે. વિશેષ પછી મળીશું. જપો દિન રે જો તેરી શરણા ગહે શું પાવે સુખ ચેન જા વાણી કે જ્ઞાન તે સૂજે લો કાલોક સો વાણી મસ્તક નવો સદા દેત હોઢોક સદા